भरूच नगर खाते शहर कांग्रेस समिति द्वारा खाड़ा महोत्सव योजाय हतो, जेमां 11 कोंगी आगेवानोनी पोलीसे अटकायत करी हती। તાજેતરમાં કેબિનેટ મંત્રી અને ભરૂચના પ્રભારી મંત્રી પૂર્ણેશ મોદીએ ભરૂચની મુલાકાત લીધી હતી। તે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ભરૂચ પંથકમાંથી મળેલ રસ્તા પરના ખાડાની કુલ ફરિયાદો પૈકી 80% જેટલી ફરિયાદોના કામ પૂર્ણ થયા છે। મંત્રીના આવા વિધાન બાદ કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા હતા અને મંત્રીના સ્ટેટમેન્ટ સામે કોંગ્રેસે આજે ખાડા મહોત્સવનું આયોજન કર્યું હતું। જો કે નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ દિશાવિહીન થઈ ગઈ છે। ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરના 5 વત્તી વિસ્તારમાં યોજાયેલ ખાડા મહોત્સવમાં ભરૂચ પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, નગરપાલિકા સભ્ય સલીમ અમદાવાદી, દંડક હેમેન્દ્ર કોઠીવાલા તેમજ કોંગ્રેસી આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। 5 વત્તી ખાતે સૌપ્રથમ કોંગ્રેસના આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા। ત્યારબાદ ખાડા મહોત્સવનો શુભારંભ કરતા સમયે શ્રીફળ વધેરવામાં આવ્યું હતું। આ પ્રસંગે નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂઠાણા લાવે છે। ભરૂચ શહેરની સાથે સાથે ભરૂચને શહેરને જોડતા માર્ગો, ભરૂચથી દહેજનો માર્ગ હોય કે નંદેવાડથી હિંગલ્લાનો માર્ગ હોય કે દયાદરાથી કોઠીનો માર્ગ હોય કે પછી અંકલેશ્વરનો માર્ગ હોય, દરેક માર્ગો આજે તમે જો ખાડાગ્રસ્ત છે। એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે આજરોજ અમે આજે ખાડા મહોત્સવનો કાર્યક્રમ ઉજવેલો છે। અમે ભારતીય જનતા પાર્ટીના મંત્રીશ્રીને આમંત્રણ આપેલું છે આજે કે આવે ભરૂચમાં અને ક્યાં છે 80% માર્ગ જે મરામત થઈ છે તે બતાવે। ભરૂચ નગરપાલિકા તંત્ર જે હાલમાં પેચવર્ક કરી રહ્યું છે તે પણ તમે જોઈ રહ્યા છો કે હલકી કક્ષાના ગુણવત્તાનું પેચવર્ક ભરૂચમાં ચાલી રહ્યું છે। એના અંદર પણ મેન્યુઅલી કામ કરી રહ્યા છે, જ્યાં પેવર મશીનથી કામ કરવું જોઈએ એ કામગીરી થતી નથી। ભરૂચના 5 બત્તીથી મોહમ્મદપુરા માર્ગ હોય કે દાંડિયા બજાર માર્ગ હોય કે શક્તિનગરનો માર્ગ હોય, તમામ માર્ગોના ઉપર મેઇન રસ્તા ઉપર મેન્યુઅલી કામગીરી કરી રહ્યા છે। અમે નગરપાલિકાના ચીફ ઓફિસર અને અધિકારીને પણ કીધું છે કે હવે જે પેચવર્કની કામગીરી થાય એ મેન્યુઅલી નથી પણ પેવર મશીનથી કામગીરી થવી જોઈએ। જો કામગીરી પેવર મશીનથી ના થઈ તો અમે કામગીરી પણ અટકાવવામાં આવશે અને જે હલકી કક્ષાનું ગુણવત્તાનું મટીરિયલ વાપરે છે ડામરનો સારો ઉપયોગ થવો જોઈએ અને મજબૂતાથી કામગીરી થવી જોઈએ। આંદોલન કરનાર ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિના 11 જેટલા આગેવાનોની ભરૂચ પોલીસે અટક કરી હતી, જ્યારે ભરૂચ નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે દિવસે દિવસે કોંગ્રેસ રાજકારણમાં ભૂસાતી જાય છે, હવે કોંગ્રેસ દિશાવિહીન થઈ ગઈ છે, જેથી આવા નાના મોટા કાર્યક્રમો કરી લોકોનું ધ્યાન ખેંચવાનો પ્રયત્ન કરે છે અને આ કોંગ્રેસની દશા પણ બગડેલી છે અને આ કોંગ્રેસ એમની દિશા પણ ભૂલેલી છે। ખોટા તાઇફા કરવા, ખોટા કાર્યક્રમ કરવા એ પ્રજા ભલીભાંતિ સમજે છે। 10 દિવસ પહેલાં જ પેટાચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે। કોંગ્રેસની દાયકાઓની જે સીટો હતી એના પર પણ ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે। ટૂંક સમયની અંદર જે રોડ રસ્તાના કામ ચાલી રહ્યા છે, ખાડા પુરાઈ રહ્યા છે, જે રોડનું કાર્પેટિંગ કરવાનું છે એનું કાર્પેટિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે, જે રોડ નવા બનાવવાના છે રોડના નવા કામો લઈ લેવામાં આવેલા છે અને મારી આ પ્રજાજનોને વિનંતી છે કે આ કોંગ્રેસના ખોટા ટાઈફા જે કરી રહ્યા છે કોંગ્રેસ એને આ પ્રજા જાકારો આપશે અને ભવિષ્યની અંદર ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાને કોંગ્રેસ મુક્ત ભરૂચ કઈ રીતે બને, સૌનો સાથ અને સૌનો વિકાસના મૂળમંત્રને આગળ ધપાવીને ભારતીય જનતા પાર્ટી વિકાસના કામો કરી રહી છે અને એના પરિણામ ભવિષ્યમાં કોંગ્રેસ મુક્ત ભરૂચ બનશે એ અમને વિશ્વાસ છે।